આજની મારી રેસીપીમાં છે રેસ્ટોરન્ટ સ્ટાઇલ મેક્રોની પાસ્તા, જે કિડ્સ ફેવરેટ રેસીપી છે ફ્રેન્ડ્સ. દરેક કિડ્સને પાસ્તા ભાવતા જ હોય છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બે રીતના સર્વ કર્યા છે. એક તો મેં માયોનીઝમાં પાસ્તાને સર્વ કર્યા છે ને એક મેં ચીઝ ઉપર છીણી અને પાસ્તાને સર્વ કર્યા છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં મેક્રોની પાસ્તા જે રેડીમેડ માર્કેટમાં મળી આવે છે, નાની મેક્રોની ટાઈપ પાસ્તા આવે છે, તે 2 વાટકી લઈ લીધા છે મેં. અને મેં એક કઢાઈમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. આશરે મેં 3 ગ્લાસ જેવું પાણી લીધું હતું અને અહીંયા મેં અડધી ચમચી તેલ એડ કર્યું છે. આપણા પાસ્તા જ્યારે ઉકાળીશું ત્યારે મેં થોડુંક તેલ એડ કર્યું છે જેથી પાસ્તા એકબીજા સાથે ચોટે નહીં. અને પાણી ગરમ થશે ત્યારબાદ જે મેક્રોની પાસ્તા છે એ હું કઢાઈમાં એડ કરી દઈશ ફ્રેન્ડ્સ. માર્કેટમાં મોટા પાસ્તા પણ આવે છે, તો તમારે જે પણ બનાવવા હોય તમે બનાવી શકો છો. આ મેક્રોની પાસ્તા છે, નાના પાસ્તા છે. તો તમે જોઈ શકો છો કે પાસ્તા સરસ રીતના ઉકળી ગયા. મેં એને એક કાણાવાળા વાસણમાં કાઢી લીધા છે જેથી જે નીચેનું પાણી છે એ અલગ થઈ જાય. અને પાસ્તા જ્યારે કાઢો ત્યારે 2-3 ગ્લાસ ઠંડુ માટલાનું પાણી અંદર એડ કરી દેવાનું, જેથી પાસ્તા તમારે એકબીજા જોડે ચોટશે નહીં. અહીંયા મેં મિક્સર જારમાં એક આખું ટામેટું અને લસણની કળીઓ 7 થી 8 લસણની કળીઓ લઈ લીધી છે ફ્રેન્ડ્સ. આની આપણે પેસ્ટ બનાવી દઈશું. ટામેટા અને લસણની કળીઓની પેસ્ટ તૈયાર છે. આ એક પાસ્તાની ગ્રેવી છે ફ્રેન્ડ્સ. હવે તમે જોઈ શકો છો કે મેં કઢાઈમાં આશરે 1 ચમચી જેટલું તેલ લીધું છે અને આપણે થોડું વધારે બટર લઈશું, કારણ કે બાળકોને બટરની ફ્લેવર બહુ જ પસંદ આવતી હોય છે. તો મેં થોડું બટર લીધું છે અને અહીંયા મેં કેપ્સિકમ મરચાંનો યુઝ કર્યો છે. થોડું કેપ્સિકમ મરચાંને આપણે આવી રીતના કટ કરી લઈશું અને એક આખી ડુંગળીને પણ આપણે થોડી મોટી મોટી કટ કરી લઈશું. ત્યારબાદ આપણે જે ટામેટા અને લસણની પેસ્ટ બનાવી હતી તેને પણ અંદર એડ કરી દઈશું અને સરસ રીતના આપણે હલાવી દઈશું. સૌથી પ્રથમ થોડુંક તેલ, બટર, ટામેટા લસણની પેસ્ટ, કેપ્સિકમ મરચાં અને ડુંગળી. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે મેં અહીંયા 1 ચમચી ચીલી સોસ, રેડ ચીલી સોસ જે આવે છે એનો ઉપયોગ કર્યો છે. અહીંયા આપણે કાશ્મીરી લાલ મરચું એડ નથી કરવાનું, તેથી મેં થોડુંક જ એડ કર્યું છે. અને આ 2 ચમચી મેં ટોમેટો સોસનો યુઝ કર્યો છે. રેડ ચીલી સોસ બાળકોને ખાવાનું હોવાથી થોડુંક જ મેં યુઝ કર્યો છે. જો તમારે લોકોને વધારે સ્પાઇસી બનાવવું હોય તો રેડ ચીલી સોસ તમે વધારે યુઝ કરી શકો છો. અહીંયા પાસ્તા મસાલાનું પેકેટ જે રેડીમેડ આવે છે તે મેં યુઝ કર્યું છે. તમારી પાસે પાસ્તા મસાલાનું પેકેટ ના હોય તો તમે મેગી મસાલાનું પેકેટ જે આવે છે રેડીમેડ તે પણ યુઝ કરી શકો છો. આનાથી પણ પાસ્તામાં એકદમ સરસ ફ્લેવર આવતી હોય છે. અને સરસ રીતના એકદમ વેલ મિક્સ કરી દઈશું અને 3 થી 4 મિનિટ સુધી આ ગ્રેવીને એકદમ સરસ રીતના કુક થવા દઈશું. તમે જોઈ શકો છો કે સરસ તેલ અને બટરવાળી ગ્રેવી કુક થઈ ગઈ છે. ટુ ટેસ્ટ લાસ્ટમાં આપણે મીઠું એડ કરીશું ચોક્કસથી. અને ત્યારબાદ જે આપણા બાફેલા પાસ્તા છે, મેક્રોની પાસ્તા, તે પણ આપણે એડ કરી દઈશું આની અંદર. પાસ્તા ઠંડા થઈ ગયા છે એટલે એકબીજા જોડે ચોટી ગયા છે, પણ હમણાં આપણે એને હલાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ એને સરસ રીતના છૂટા કરી દીધા છે અને જે આપણી ગ્રેવી છે એમાં પાસ્તા સરસ રીતના ભેળવી અને ફરીથી આપણે 3 થી 4 મિનિટ સુધી આને કુક થવા દઈશું. પાસ્તા બાફેલા જ છે તેથી બનતા વાર નહીં લાગે ફ્રેન્ડ્સ. તો આપણા પાસ્તા તૈયાર છે અને આપણા પાસ્તાને આપણે ઇન્ડિયન ટચ આપી અને ધાણા વડે ગાર્નિશ કરીશું અને હવે આ મેક્રોની પાસ્તાને સર્વ પણ કરીશું. તો તમે જોઈ શકો છો કે મેં પાસ્તાને મેક્રોની પાસ્તાને 2 બાઉલમાં સર્વ કર્યા છે. એક માયોનીઝ, જે માયોનીઝ આવે છે, માયોનીઝ ક્રીમ આવે છે, બજારમાં અવેલેબલ છે, એ ઉપર લગાવી અને સર્વ કર્યા છે. અને એક બાઉલમાં મેં ચીઝ છીણ્યું છે, કારણ કે બાળકોને આ ટાઈપથી, મારા બાળકોને તો મારી 2 દીકરીઓને તે એકને માયોનીઝ વાળા ગમતા હોય છે અને એકને ચીઝ વાળા ગમતા હોય છે. તો મેં આ બંને રીતના સર્વ કર્યા છે. તો તમે તમારા બાળકને પણ આ રીતના સર્વ કરી શકો છો, જેથી બાળકને કંઈક નવું પણ લાગશે અને લુક જોઈ અને ખાવાની મજા પણ આવશે. એકચ્યુઅલી લુક તો સારો છે ફ્રેન્ડ્સ, પણ ટેસ્ટ પણ બહુ સારો છે ફ્રેન્ડ્સ. આજની મારી રેસીપીમાં છે સ્ટ્રોબેરી મિલ્કશેક અને આ હું તમને કહી શકું કે આ કિડ્સ ફેવરેટ રેસીપી છે, કારણ કે કિડ્સને સ્ટ્રોબેરી મિલ્કશેક બહુ જ ભાવશે. અને તમે જોઈ શકો છો અહીંયા મેં એકદમ ફ્રેશ સ્ટ્રોબેરી લઈ લીધી છે. આ સ્ટ્રોબેરીને આપણે સૌપ્રથમ સરસ રીતના વોશ કરી દઈશું. સરસ રીતના ધોયા બાદ જે પાછળથી એનું ગ્રીન જે એનું પાન હોય છે નીકાળી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતના વોશ કરેલી એનું પાન મેં નીકાળી દીધું છે. આ 12 થી 13 નંગ સ્ટ્રોબેરી છે. અહીંયા આપણે 3 ગ્લાસ સ્ટ્રોબેરી મિલ્કશેક બનાવીશું. તો મિક્સર જારમાં સ્ટ્રોબેરી સૌપ્રથમ એડ કરી દઈશું અને તમે જોઈ શકો છો કે મેં 3 ગ્લાસ જેટલું દૂધ એડ કરી દીધું છે મિક્સર જારમાં. ત્યારબાદ મારી પાસે અહીંયા અમૂલ ફ્રેશ ક્રીમ છે, તે આપણે એડ કરીશું મિક્સર જારમાં. સૌપ્રથમ સ્ટ્રોબેરી એડ કરીશું, ત્યારબાદ
તમારે જો વધારે મિલ્કશેક બનાવવો હોય તો તમે એ પ્રમાણે દૂધ એડ કરી શકો છો, અને સ્ટ્રોબેરી પણ તમારે એ પ્રમાણે વધારે લેવી પડશે. મેં 3 ગ્લાસ મિલ્કશેક જેટલી સ્ટ્રોબેરી લીધી છે. ફ્રેશ અમૂલ ક્રીમ જે અવેલેબલ હતી મારી પાસે તે મેં 2 ચમચી એડ કરી છે. જો તમારી પાસે ફ્રેશ અમૂલ ક્રીમ ના હોય ફ્રેન્ડ્સ તો કંઈ વાંધો નહીં, ઘરની જે તાજી મલાઈ છે એ પણ તમે આની અંદર થોડી એડ કરી દેશો, 2 ટેબલ સ્પૂન જેવી. બહુ જ સરસ ટેસ્ટ આવશે. ત્યારબાદ મેં સ્વાદ પ્રમાણે અંદર ખાંડ એડ કરી દીધી છે, સુગર એડ કરી દીધી છે. તમારે જો ઓછું ગળ્યું બનાવવું હોય તો તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. અને મિક્સર જારમાં તમે જોઈ શકો છો મેં જ્યુસ મિલ્કશેક સ્ટ્રોબેરી મિલ્કશેક જે હોય એ બનાવી અને તૈયાર કરી દીધો છે, અને બહુ જ સરસ ટેસ્ટ આવે છે આનો. સ્ટ્રોબેરી મિલ્કશેક આપણે સર્વ પણ કરી દીધો છે એક ગ્લાસમાં, અને તમે જોઈ શકો છો કે ઉપરથી સ્ટ્રોબેરીના નાના નાના પીસ કરી, નાના નાના કટ કરી અને ગાર્નિશ કરી છે સ્ટ્રોબેરીને, અને બાજુમાં પણ સ્ટ્રોબેરી લગાવી છે જેથી બાળકોને લુક જોઈને જ પીવાનું મન થઈ જાય. લુક અને ટેસ્ટ બંને બહુ સરસ છે. ખરેખર મારા કિડ્સને, મારી દીકરીઓને બહુ જ આ સ્ટ્રોબેરી મિલ્કશેક ગમ્યો હતો ફ્રેન્ડ્સ. એટલે હું ચોક્કસથી તમને કહું કે તમે ચોક્કસથી સ્ટ્રોબેરી મિલ્કશેક ઘરે બનાવો અને તમારા બાળકોને આપો, મોટાઓને પણ આપો, અને ગેરંટી કે લોકોને ભાવશે. તો તમે જોઈ શકો છો આ છે મારી આજની રેસીપી સ્ટ્રોબેરી મિલ્કશેક. ફરી મળીએ એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ ફ્રેન્ડ્સ.